स्वामीनारायण श्री स्वामीनारायण विद्यासागर स्कूल ना ऑनलाइन शिक्षण आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूछु। विद्यार्थी मित्रों भूगोल विषय के अंदर बीजा पाठ के अंदर अपने पृथ्वी की उत्पत्ति ना जे जुदा जुदा सिद्धांतों प्राचीन मान्यताओ शास्त्रों के अंदर जो लखाण अमुक शास्त्र में एवं लखाण है कि पृथ्वी एक राक्षस पर आए राक्षस की पीठ पर आए राक्षस जरा अलग शरण करे त्यारे धरती कंपास। कोई शास्त्र में एवं लखाण है कि पृथ्वी एक आसमानी पीठ पर आए एना आधुनिक सिद्धांत आप जो निहारिकावाद जो भर्तीवाद जो एक मोटो प्रवासी तारो सूर्य पास पसार थयो अने गुरुत्वाकर्षण ने बळे सूर्यना विभागो थया एमांथी ग्रह उपग्रह बन्या ए वात करे। आ तो ग्रह एमनी आपणे वात करी। आजे पृथ्वीनो जे उत्क्रांति एमनी वात करवानी छे तो पहेला आपणे बिग बेंग अने तेना विविध तबक्काओ जोईए। विश्वी सदीना वैज्ञानिकोए पृथ्वी तथा अन्य ग्रहों उपरांत समग्र ब्रह्मांडना उद्भव संबंधित समस्याओने उकेलवानो प्रयत्न कर्या। वर्तमानमां ब्रह्मांडना उद्भव संबंधित बिग बेंग सिद्धांत वधु आधुनिक गणवामां आवे छे। आ सिद्धांत ने विस्तरण पामता ब्रह्मांडनी विचारधारा कहे छे। आ एक विस्तरणवादी सिद्धांत छे। बेल्जियम विद्वान जॉर्जो लिमित्रे बिग बेंग सिद्धांत विद्यार्थी मित्रों एक मार्ग के अंदर एवं पूछे कि भाई बिग बेंग सिद्धांत कोने आपे तो के बेल्जियम ना विद्वान जॉर्ज लिमित्रे बिग बेंग नो सिद्धांत आप्यो छे। 1920 में एडविन हम्बल नामना खगोलशास्त्रीए जाहिर कर्यु के ब्रह्मांडनो विस्तार थई रह्यो छे। समयांतरे आकाशगंगाओ अविरतपणे एकबीजाथी दूर खसी रही छे। बिग बेंगना सिद्धांत अनुसार ब्रह्मांडना विस्तरण संदर्भे विविध तबक्काओ निशे जणावेली अवस्थाओमां थई रह्या छे। तो सफेद दुधियाने पट्टो आकाशमां देखाय छे एने आकाश गंगा कहेवामां आवे छे। तो आकाश गंगा छे एकबीजाथी दूर थई गई छे एवुं 1920 मां एडविन हम्बले कह्युं छे। तो जुदा जुदा तबक्काओ जोईए। पहलो तबक्को से ब्रह्मांड की रचना जेनाथी थई छे ते पदार्थो प्रारंभे एक नाना गोळाना स्वरूपमां हता। एक स्थाने ते स्थिर हता। आ आदि पदार्थो अत्यंत सूक्ष्म हता अने तेओनुं तापमान अने घनता पण खूब ज हता। तो ब्रह्मांडनी रचना जे पदार्थ दीधी छे एक गोळा नाना गोळा स्वरूपे हता स्थिर हता अने सूक्ष्म हता। तापमान अने घनता पण एमां खूब ज हतुं। बीजुं आ खूब ज नाना गोळामां प्रसन्न विस्फोट बेंग एटले विस्फोट थता तेमां रहेला आदि पदार्थोना
नाना गोळामां खूब मोटो प्रचंड विस्फोट थयो एटले आ पदार्थो से कणो अंतरिक्षमां विखराई गया। त्रीजो बिग बेंगनी घटना आजथी लगभग 13.7 अबज वर्षो पहला थई छे। विद्यार्थी मित्रों बिग बेंग सिद्धांतनी रचना से 13.7 अबज वर्षो पहला थई छे। प्रचंड विस्फोट पछी 1 सेकंड करता अधिक समय में आदि पदार्थना कणों अंतरिक्ष में फैलाई जाइने ब्रह्मांड में विस्तरण पाम्या छे। ब्रह्मांड नो विस्तरण आजे पण सारुं ज छे परंतु तेनी गति धीमी पड़ी गई। सर्व विद्यार्थी मित्रों बिग बेंग सिद्धांत मुजब ब्रह्मांड नो विस्तरण आजे पण सारुं छे पण एनी गति छे धीमी पड़ी छे। त्यार पछी बिग बेंग थताई साथे ज मात्र 3 मिनिट में प्रथम परमाणु की उत्पत्ति थी। बिग बेंग सिद्धांत अनुसार 3 मिनिट के अंदर परमाणु की उत्पत्ति थई छे। बिग बेंग थया बाद बिग बेंग એટલે આ ગોળાનો એક પ્રસંગ વિસ્ફોટ થયો અને એના કણો છે અવકાશમાં ફેલાયા। બિગ બેંગ થયા બાદ આશરે 3 લાખ વર્ષ દરમિયાન તાપમાન 4500 ડિગ્રી કેલ્વિન સુધી નીચે આવી ગયું અને આયનિક પદાર્થોનું નિર્માણ થયું છે। તો આમ આ જુદા જુદા બિગ બેંગના સિદ્ધાંતો છે। ત્યાર પછી નો મુદ્દો છે પૃથ્વીની ઉત્ક્રાંતિ। જેમ માનવની ઉત્ક્રાંતિ થઈ કે કપી માનવમાંથી એક માનવીય અસ્તિત્વમાં આવ્યું એમ પૃથ્વીની પણ ઉત્ક્રાંતિ થઈ જોઈએ આપણે। પૃથ્વી આજે જે સ્વરૂપમાં જોવા મળશે તે ભૂતકાળમાં ન હતી। પૃથ્વીનું વર્તમાન સ્વરૂપ તેના ક્રમિક વિકાસના અનેક યુગો પછી પ્રાપ્ત થયું છે। પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અતિશય તપ્ત વાયુના ગોળા સ્વરૂપ પૃથ્વીનો જ્યારે ઉદ્ભવ થયો સૂર્યમાંથી એ છૂટો પડેલો ભાગ છૂટો પડ્યો ત્યારે ભાગ અતિ તપ્ત અવસ્થામાં હતો। તપ્ત વાયુના ગોળા સ્વરૂપેથી પૃથ્વી પરનું વાતાવરણ હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું બનેલું છે। વિદ્યાર્થી મિત્રો પૃથ્વી પરનું જે વાતાવરણ એ હાઇડ્રોજન અને હિલિયમ નામના વાયુનું બનેલું હતું પરંતુ આજે પૃથ્વી જળ અને જીવ જગતથી પણ સુશોભિત એક જીવંત સુંદર ગ્રહ છે। અન્ય ગ્રહ આપણે જો 8 ગ્રહો જે 9 ગ્રહ પહેલા હતા પણ 2006માં પ્લુટોને ભૂગોળવિદોએ દર્શાવ્યો નથી એટલે 8 ગ્રહો એમાં પૃથ્વી એક એવો જીવંત ગ્રહ છે કે જેની ઉપર મનુષ્ય જીવન વનસ્પતિ જીવન પ્રાણી જીવન જેને આપણે જીવાવરણ કહીએ છીએ તમામ પ્રકારના જીવો પૃથ્વી ગ્રહ પર આવેલા છે। તો પૃથ્વી એક જળ અને જીવ જગતથી પણ સુશોભિત એક સુંદર જીવંત ગ્રહ છે। પૃથ્વીના રૂપ પરિવર્તન માટે અનેક ઘટનાઓ અને પ્રક્રિયાઓ જવાબદાર છે। પૃથ્વી સપાટીના લગભગ 71% વિસ્તાર પર જળ રાશિ વપરાય છે। વિદ્યાર્થી મિત્રો ચાર મહાસાગર સૌથી મોટો પેસિફિક મહાસાગર બીજા નંબરનો એટલાન્ટિક મહાસાગર ત્રીજા નંબરનો હિન્દ મહાસાગર અને આર્કટિક મહાસાગર ચાર મહાસાગર સાગરો ઉપસાગરો અખાતો ખાડીઓ આમ પૃથ્વીના કુલ વિસ્તારની
71% વિસ્તાર ઉપર જળ આવેલું છે, માત્ર 29% વિસ્તાર જમીન ખંડો ધરાવે છે. તો 71% વિસ્તાર ઉપર જળ રાશિ પથરાયેલી છે, તેથી તેને જલીય ગ્રહ પણ કહેવામાં આવે છે. પૃથ્વીને જલીય ગ્રહ શા માટે કહેવામાં આવે છે? આવો એકમાત્ર પ્રશ્ન આવ્યો. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સપાટીના 71% વિસ્તાર ઉપર જળ આવેલું છે, તેને જલી ગ્રહ પણ કહેવામાં આવે છે. પૃથ્વીની શાળે પાછું વિતળાયેલી આવેલા હવાના આવરણની વાતાવરણ અને પૃથ્વી પરની વિશાળ જળ રાશિની જલાવરણ કહેવામાં આવે છે. વાતાવરણમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ જીવ સૃષ્ટિને જીવંત રાખે છે. ઓક્સિજન એ આપણો પ્રાણવાયુ છે. નાઇટ્રોજન ની જરૂરિયાત વનસ્પતિ માટે નાઇટ્રોજન ખૂબ મહત્વનું છે. તો આવા પ્રાણવાયુ છે ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ જીવ સૃષ્ટિને જીવંત રાખે છે. પૃથ્વી સપાટીનું ઘન આવરણ જે માટીના સ્તરોથી ખડકોનું બનેલું છે તેને મૃદાવરણ કહેવામાં આવે છે. માટીના ખડકો કણો એને પૃથ્વી પરના આવરણને મૃદાવરણ કહેવામાં આવે છે. પાણીના જળના આવરણને જલાવરણ કહેવામાં આવે છે. હવાનું જે સ્તર આવેલું છે ઓક્સિજન નાઇટ્રોજન કાર્બન ડાયોક્સાઇડ ઓઝોન, તો એને વાતાવરણ કહેવામાં આવે છે. અને માનવી પક્ષી પશુ પ્રાણી અને સજીવ સૃષ્ટિ જેને જીવાવરણ કહેવામાં આવે છે. તો આમ 4 પ્રકારના આવરણો છે પૃથ્વી ઉપર. તો મૃદાવરણ કહેશે, મૃદાવરણ એ ભૂ કહેશે. વાતાવરણ, જલાવરણ અને મૃદાવરણ આ ત્રણેય આવરણમાં જુદી જુદી જીવ સૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે. સમગ્ર જીવ સૃષ્ટિની સાંકળતા આવરણને જીવાવરણ કહેવામાં આવે છે. તો વાતાવરણ એટલે કે હવાનું આવરણ, જળના આવરણને જલાવરણ કહેવામાં આવે છે, માટી પથ્થરો જમીન એના આવરણને મૃદાવરણ કહેવાય છે, અને ત્રણેય આવરણને સાંકળીને જે જીવ સૃષ્ટિ આવે છે એને જીવાવરણ કહેવામાં આવે છે. તો મૃદાવરણની ઉત્પત્તિ જોઈએ, આપણે ઉત્ક્રાંતિ જોઈએ. મૃદાવરણ સરેરાશ 33 કિમીની જાડાઈ ધરાવે છે. પૃથ્વીની ઘન સપાટીથી ભૂ કેન્દ્ર તરફ જતા સામાન્ય રીતે દર 32 મીટરની ઊંડાઈ 1 સેલ્સિયસ તાપમાન વધે છે. પૃથ્વી સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે. વિદ્યાર્થી મિત્રો, 3 પ્રકારના સ્તરો આવેલા છે. આગ્નેય ખડકો, પ્રસ્તર ખડકો અને રૂપાંતરિત ખડકો. તો એમના પર આવેલા પાતળું સ્તર આવેલા છે. તેના 2 પેટા વિભાગ એટલે કે ભૂકવચ શિયાળ અને પોરસ સ્નાયુમાં શિયાળ સ્તરને ગ્રેનાઇટ ખડકોનું અને સાયમા સ્તર બેસાલ ખડકોનું બનેલું છે. મૃદાવરણની દિશા આશરે 2880 કિમીની ઊંડાઈ સુધી મેન્ટલ કે મિશ્રાવરણ કહેવામાં આવે છે. ત્યારે ભૂરસ પણ કહે છે. મિશ્રાવરણથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો વિસ્તાર ભૂગર્ભ કહેવાય છે. તેને કેન્દ્રીય ધાતુપીંડ પણ કહેવાય છે. તેનો વ્યાસ 6020 કિમી છે. આ સ્તરમાં નિકલ અને લોખંડ ખનિજ દ્રવ્યો મુખ્ય હોવાથી તેને નિફે કહે છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ કે ચુંબકીય બળ આ ધાતુપીંડને આભાર છે. ભૂગર્ભમાં થતી ભૂસંચલનની પ્રક્રિયા અને આંતરક્રિયાના પરિણામે
સૌથી મોટો ખંડ એશિયા છે, યુરોપ ખંડ છે, મહાસાગરો ચાર મહાસાગરો આવેલા છે, પર્વતો ખૂબ વિશિષ્ટ પર્વતમાળાઓ જેમ કે ભારતમાં હિમાલય એન્ડીઝ રોકીઝ જેવા પર્વતો આવેલા છે, ઉચ્ચ પ્રદેશ ખૂબ ઊંચાઈ ઉપર આવેલો હોય પણ શંકુ આકાર ધરાવતો હોય તેને પર્વત નહીં કહેતા ઉચ્ચ પ્રદેશ કહેવાય છે. ફાટ કીણો મોટી મોટી કીણો આવેલી છે, કિનારાના મેદાનો વગેરે ખૂબ સ્વરૂપો રચાયા છે. તો આ રીતે વૃંદાવનની ઉત્પત્તિ થઈ છે. ત્યાર પછી વાતાવરણ અને જલાવરણનો ઉદ્ભવ કઈ રીતે થયો, એમની ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ, એમની વાત હવે પછીના પીડીઓમાં કરશું. વિદ્યાર્થી મિત્રો, બિગ બેંગ અને તેના વિવિધ જે તબક્કાઓ છે એ આપણે ગૃહ કાર્યની અંદર સારા અક્ષરે લખવાના છે. જય શ્રી કૃષ્ણ.